વેલકમ ટુ ચેનલ ઓફ રચિત ક્લાસીસ. આજે આપણે ચર્ચા કરીએ છીએ નવા એક વિષયની. વિષય આપણી પાસે છે બિઝનેસ લો. અને બિઝનેસ લોની વાત કરીએ તો બિઝનેસ લોની અંદર આપણે સૌથી પહેલા ચર્ચા કરીશું ટોપિકની. તો સૌથી પહેલો ટોપિક આપણે લઈએ છીએ જે છે ડિસ્કસ ધ મીનિંગ એન્ડ નેચર ઓફ કોન્ટ્રાક્ટ, કે કોન્ટ્રાક્ટ શું છે, કરાર શું છે. તો બિઝનેસ લોના પહેલા ટોપિકની અંદર આપણે જોઈએ તો આપણે એવું પહેલો વિષય આપણે એવું લઈ શકાય કે all the contracts are agreements but all the agreements are not contract. બધા જ જેને આપણે એગ્રીમેન્ટ્સ કહીએ છીએ, સામાન્ય અર્થની અંદર એગ્રીમેન્ટ અને કોન્ટ્રાક્ટ એક સમાનાર્થી શબ્દ છે, પરંતુ જ્યારે લોની વાત આવે ત્યારે બંનેનો મતલબ અલગ અલગ થતો હોય છે. તો અહીંયા આગળ આપણે એગ્રીમેન્ટ્સ અને કોન્ટ્રાક્ટ બંને વચ્ચેનો તફાવત જોઈશું. સૌથી પહેલો મુદ્દો આપણી પાસે છે કે અકોર્ડિંગ ટુ સર વિલિયમ એન્સન, a contract is defined as a legally binding agreement between two or more persons. તો અહીંયા આગળ આપેલું છે કોન્ટ્રાક્ટનો મતલબ કે જ્યારે કાયદેસર રીતે બે વ્યક્તિઓ એકબીજા સાથે જોડાય છે, બાઇન્ડિંગ એટલે જોડાવવું અને કાયદેસર રીતે જોડાવવું, between the two or more persons by which rights are acquired, કે જેમાં કોઈ અધિકાર પ્રાપ્ત થતા હોય, by the one or more to act or forbearance. forbearance મતલબ થાય લખેલું છે બ્રેકેટમાં abstaining from doing something, એટલે કોઈ વસ્તુ કરવા માટે અથવા કોઈ વસ્તુ ન કરવા માટે. ઓકે, તો અહીંયા એક્વાયર કોઈ અધિકાર પ્રાપ્ત થતા હોય અથવા તો કોઈ કાર્ય કરવા માટે અથવા કોઈ કાર્ય ન કરવા માટે કરાર થાય ઓન ધ પાર્ટ ઓફ ધ અધર્સ, અન્ય વ્યક્તિના સંદર્ભમાં. તો એના અનુસંધાનમાં આપણે પોલોકની બીજી ડેફિનેશન જોઈએ છે કે એવરી એગ્રીમેન્ટ એન્ડ પ્રોમિસ એન્ફોર્સેબલ એટ લો ઇઝ અ કોન્ટ્રાક્ટ, કે એવો કોઈ પણ કરાર કે એવું કોઈ પણ વચન કે જે કાયદેસર હોય તેને આપણે કરાર એટલે કે કોન્ટ્રાક્ટ કહીશું. According to Section 2H of the Indian Contract Act, Indian Contract Act ના નિયમ અનુસાર contract is an agreement enforceable by law. એવો એક કરાર છે જેને કાયદેસર માન્યતા પ્રાપ્ત થયેલી છે, તો એને આપણે કોન્ટ્રાક્ટ તરીકે ઓળખીએ છીએ. This definition indicates that there are mainly the two elements of the contract. કોન્ટ્રાક્ટમાં મુખ્યત્વે બે બાબતોનો સમાવેશ થાય છે. પહેલી બાબત આપેલી છે એગ્રીમેન્ટ. તો ટુ ક્રિએટ અ કોન્ટ્રાક્ટ એટલે કે કોન્ટ્રાક્ટ કરવા માટે there must be an agreement. બંને વ્યક્તિ વચ્ચે કરાર થવા જરૂરી છે. And according to Section 2H, an agreement means every promise and every set of promises. એવા વચન અથવા વચનો forming the consideration for each other. Consideration એનો મતલબ થાય છે વળતર. એકબીજાને વળતર આપવાના ઉદ્દેશથી જ્યારે એક વચન આપવામાં આવે અથવા તો જ્યારે વચનો આપવામાં આવે તો આપણે એને આપણે શું કહીશું, એગ્રીમેન્ટ કહીશું. Thus the agreement means the exchange of promise, એટલે વચનોની અદલા બદલી કહેવાય. When the two or more persons promise each other, જ્યારે બે કે તેથી વધારે વ્યક્તિ એકબીજા સાથે પ્રોમિસ કરે છે, વચન આપે છે, or abstain from doing, that is not to do, અથવા કોઈ કાર્ય ન કરવાનું વચન આપે છે, something, an agreement comes into existence, ત્યારે એક એગ્રીમેન્ટ એટલે કે કરાર અસ્તિત્વમાં આવે છે. તો આગળ જોઈએ તો આપણી પાસે છે further the promise means an acceptance of accepted proposals. પ્રોમિસ જે છે એ કોને કહેવાય છે, જ્યારે સામે એક વ્યક્તિ ઓફર મૂકે અને સામેવાળો વ્યક્તિ જ્યારે એનો સ્વીકાર કરે છે કે હા મને મંજૂર છે, એ પ્રપોઝલ એક્સેપ્ટ કરે છે, તો એને આપણે પ્રોમિસ કહીશું. When the one person make an offer, ત્યારે એક વ્યક્તિ પોતાનો ઓફર મૂકે છે, or the proposal અથવા પોતાનો પ્રપોઝલ એટલે કે પોતાનો એક ઇરાદો મૂકે છે to another person, it is accepted by others and it is accepted, અને જો એનો સ્વીકાર થાય it is become a promise, તો એક વચન બની જાય છે. And therefore to form an agreement, એક કરાર બનાવવા માટે there must be an offer by the one party, એક વ્યક્તિ દ્વારા ઓફર મુકાવી જોઈએ, and its unconditional acceptance by other, અને અન્ય વ્યક્તિ દ્વારા કોઈ પણ શરત વગર એનો સ્વીકાર થયેલો હોવો જોઈએ. It's called unconditional, એટલે કે બિનશરતી. Thus the contract is an agreement, એક કોન્ટ્રાક્ટ એક એવો કરાર છે that agreement is a promise. કોન્ટ્રાક્ટ એક એગ્રીમેન્ટ છે અને એગ્રીમેન્ટ એક પ્રોમિસ છે. And a promise is an accepted proposal, અને આપણે એક પ્રોમિસની વાત કરીએ તો એ સ્વીકારેલું એક દરખાસ્ત છે, પ્રપોઝલ છે. Thus every agreement does a results of the proposal from the one side, એક તરફથી એ પ્રપોઝલ હોય છે અને બીજી તરફથી acceptance by the others, અને બીજી તરફ એનો સ્વીકાર હોય છે. Further thus આપણે એમ કહી શકીએ કે in order to form an agreement, જ્યારે આપણે કોઈ એગ્રીમેન્ટની વાત કરીએ તો there must be the proposal or offer by one party. એક વ્યક્તિ દ્વારા એક પ્રપોઝલ એટલે કે ઓફર મુકાવી જોઈએ અને બીજા વ્યક્તિ દ્વારા એનું એક્સેપ્ટન્સ એટલે કે સ્વીકૃતિ થવી જોઈએ. Consequence ad idem,
એક કરાર છે જેને આપણે કોન્સિક્વન્સ એટ આઇડમ કહીએ છીએ. નાઉ બિફોર ધેટ દે કેન બી એગ્રીમેન્ટ, જ્યારે કોઈ પણ પ્રકારનો કરાર અસ્તિત્વમાં આવે, there must be a consequence at item, that is identity of mind. એ સમજી વિચારેલું હોવું જોઈએ. This means એનો મતલબ both the parties must be agree upon the subject matter of the agreement, that is same thing in the same sense and at the same time. એક જ સમયે એક જ અર્થમાં બરાબર બંને વ્યક્તિ જ્યારે એક જ સમજણ ઊભી કરશે ત્યારે એને કોન્સિક્વન્સ એન્ડ આઇડમ, that is identity of mind તરીકે ઓળખવામાં આવે છે. તો ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ આપીએ આપણે કે મિસ્ટર એ પ્રપોઝ ટુ સેલ હિઝ હાઉસ. મિસ્ટર એ પોતાનું ઘર વેચવા માંગે છે એક્સ ફોર ધ રૂપીઝ 2 lakhs, એટલે કે એક્સ નામનું જે ઘર છે એ વેચવા માંગે છે મિસ્ટર એ. બટ ધ મિસ્ટર બી એગ્રી ટુ બાય હિઝ હાઉસ વાય, અને મિસ્ટર બી છે એ બીજું ઘર છે જેનું નામ વાય છે એ ખરીદવા માટે તૈયાર થાય છે. The two persons do not agree upon the same things. બંને એક જ વિષયની વાત નથી કરી રહ્યા. So the agreement does not comes into existence. તો કરાર અસ્તિત્વમાં આવતો નથી. But if the Mr. A wants to sell his house X, પણ મિસ્ટર એ જો X નામનું ઘર વેચવા માંગતો હોય and Mr. B agree to buy the same house, અને મિસ્ટર બી હાઉસ એ જ એટલે કે X નંબરનું જ ઘર જે છે એ સ્વીકારે કે એને ખરીદવા તૈયાર થાય, then there is a consequence at item. તો એને કોન્સિક્વન્સ એટ આઇડમ એટલે કે આઇડેન્ટિટી ઓફ માઇન્ડ તરીકે ઓળખવામાં આવે છે. સો એગ્રીમેન્ટ કમ્સ ઇન્ટુ એક્ઝિસ્ટન્સ, અને કરાર અસ્તિત્વમાં આવી જશે. Thus there cannot be agreement without consequence and item. એટલે જ્યાં સુધી બંને સબ્જેક્ટ મેટર એક જ વિષય પર એક જ અર્થમાં જ્યારે ના સમજણ ઊભી થાય બરાબર, અને એ જ સમયે એટ ધ સેમ ટાઈમ, તો એને આપણે કોન્સિક્વન્સ એટ આઇટમ નહીં કહીએ. બરાબર છે. તો એગ્રીમેન્ટ જે છે એ કોન્સિક્વન્સ એટ આઇટમ હોવું જરૂરી છે, એના વગર એગ્રીમેન્ટ શક્ય નથી હોતું. ત્યાર પછી આપણને લખ્યું છે કે એન્ફોર્સેબલ બાય લો, ધેટ ઇઝ ઓબ્લિગેશન્સ. એ કાયદેસરનું માન્યતા પ્રદાન થયેલું હોવું જોઈએ. તો કાયદેસરની માન્યતા પ્રદાન એટલે શું? ટુ બીકમ અ કોન્ટ્રાક્ટ, that agreement must be enforceable by law, and this means it must be give rise to the legal obligation, that is legal duty on both the parties. એટલે બંને વ્યક્તિ એક કાયદેસરના નિયમનું પાલન કરવા માટે તૈયાર હોવા જોઈએ, અને કાયદેસરની વિધિથી આપણે કરાર અસ્તિત્વમાં લાવીશું. The term obligation is defined as legal tie. Tie એટલે બાંધવું. અહીં આગળ એક કાયદેસર રીતે બંને વ્યક્તિઓ બંધાશે, which impose upon the definite person, કે જે ચોક્કસ વ્યક્તિ પર લાગુ પાડવામાં આવશે, or persons અથવા એકથી વધુ વ્યક્તિઓ પર, and necessity for doing or abstaining from doing, એટલે કોઈ કાર્ય કરવા માટે અથવા કોઈ ન કરવા માટે, a definite act or acts, કોઈ ચોક્કસ પ્રવૃત્તિ કે પ્રવૃત્તિઓ. It may be related to social or legal matters. એ સામાજિક બાબતો પણ હોઈ શકે કે કાયદેસરની બાબતો પણ હોઈ શકે છે. Thus an agreement which gives a rise to the social obligations, જે સામાજિક બાબતો પર જે આવો કોઈ કરાર થયેલો હોય, it is not enforceable, એને કાયદેસર માન્યતા મળતી નથી. So it is not contract. તો એને કરાર ના કહી શકાય. ત્યારબાદ ઉલ્લેખ કર્યો છે કે which agreements are contract. કયો એગ્રીમેન્ટ છે જેને આપણે કોન્ટ્રાક્ટ કહી શકીશું? So we know that the contract means an agreement. એવો કરાર છે that's enforceable by law, એટલે કે જે કાયદેસર અસ્તિત્વમાં આવતો હોય. So every contract is an agreement. દરેક કોન્ટ્રાક્ટ છે એ એગ્રીમેન્ટ તો છે જ. So it is said that all the contracts are agreement. દરેક કોન્ટ્રાક્ટ બનતા પહેલા એ એગ્રીમેન્ટ તો થાય જ છે, એટલા માટે દરેક કોન્ટ્રાક્ટ માટે આપણે એગ્રીમેન્ટ શબ્દનો ઉપયોગ કરી શકીશું. બટ all the agreements are not contract. પરંતુ દરેક એગ્રીમેન્ટ જે છે એને કોન્ટ્રાક્ટ ના કહી શકાય. એનું કારણ છે એગ્રીમેન્ટ ઇઝ અ વેરી વાઇડ ટર્મ. એગ્રીમેન્ટનો જે ખ્યાલ છે એ બહુ વિશાળ છે. It includes the variety of agreements. એમાં ઘણા બધા પ્રકારના કરાર હોઈ શકે છે, such as a social agreement, એટલે કે સામાજિક હોઈ શકે, રિલિજિયસ ધાર્મિક હોઈ શકે, લીગલ કાયદેસરના હોઈ શકે, ગેરકાયદેસરના એટલે કે ઇલીગલ પણ કરાર હોય છે. But all these agreements do not create legal obligations. પરંતુ આ તમામ પ્રકારના જે કરાર છે એ કરાર કાયદેસરના નથી હોતા, એમાં કોઈ કાયદાકીય પ્રવૃત્તિ હોતી નથી. એટલા માટે એવું કહી શકાય કે એને કાયદેસરનું તો ના જ કહી શકાય. So all these are not enforceable by law. So all the agreements are not contract. Thus there are the certain agreements, એવા કેટલાક કરાર છે, ધારો કે social agreement છે, illegal agreement છે, which do not give the rise to the legal obligation. જેમાં કોઈ કાયદેસરની બાબતોનો સમાવેશ થતો નથી. તો they are not enforceable by law. તો એને આપણે કાયદેસરના કરાર નહીં કહી શકીએ. ત્યારબાદ આપણે જોઈએ
एंड इन्विटेशन एक उदाहरण લઈએ. A invites B to the dinner. મિસ્ટર A છે એ B ને એક ડિનર માટે ઇન્વાઇટ કરે છે. B accepted this invitations. B એનો સ્વીકાર પણ કરી લીધો છે. This is a social agreement. એક સામાજિક કરાર કહેવાશે which is not enforceable by law અને એને કાયદેસર માન્યતા મળતી નથી. So it is not contract, માટે કરાર કહી શકાશે. In this, if A fails to give the proper facility to B, હવે મિસ્ટર A મિસ્ટર B ને ડિનર પર તો બોલાયો, બરાબર છે, અને એક સોશિયલ એગ્રીમેન્ટ છે, આ કરાર ના કહેવાય. પણ જો મિસ્ટર A વ્યવસ્થિત જમવાનું ના પહોંચાડી શક્યો અથવા તો વ્યવસ્થિત એને સગવડ ના આપી શક્યો, પ્રોપર ફેસિલિટી ના આપી શક્યો, to be at a dinner, B cannot file a suit against A. તો B વ્યક્તિ A વ્યક્તિ સામે કોઈ દાવો કે દરખાસ્ત કરી શકતો નથી. Because this agreement is not enforceable by law, કારણ કે આમાં કોઈ કાયદેસરની માન્યતા નથી. બટ એની જગ્યાએ બીજું એક ઉદાહરણ લઈએ. સપોઝ A agree to sell TV to B for rupees 10,000. A વ્યક્તિએ B વ્યક્તિને 10,000 માં ટીવી વેચવાનું નક્કી કર્યું. And B agree to buy, અને B વ્યક્તિ એને સ્વીકારી લીધું કે હા હું તૈયાર છું એને ખરીદવા માટે. This is a legal agreement, એ કાયદેસરનું રહેશે. It is enforceable by law, એને કાયદેસરની માન્યતા પણ પ્રાપ્ત થશે. Here, if B fails to pay the price of TV, ધારો કે મિસ્ટર B જે છે એ ટીવીની કિંમત ચૂકવવામાં નિષ્ફળ ગયો, A can make a legal action in court against B. તો B સામે મિસ્ટર A દાવો કરી શકશે કોર્ટની અંદર. આને કહેવાય છે આપણા જે કાયદેસરની માહિતી આપેલી છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ, કન્ક્લુઝનમાં એમ લખી શકીએ કે about discussion indicating that all the agreements are not contract. દરેક એગ્રીમેન્ટ કરાર નથી હોતા, એટલે કે કોન્ટ્રાક્ટ નથી હોતા. Thus, agreement which do not create legal obligations, એવા કરાર કે જે કાયદેસરની માન્યતા નથી, કાયદેસર રીતે યોગ્ય નથી, are not enforceable by law, so they are not contract. એને કોન્ટ્રાક્ટ ના કહી શકાય. But only those agreements are contract, એવા જ એગ્રીમેન્ટને આપણે કોન્ટ્રાક્ટ કહી શકીશું which are enforceable by law, જે કાયદેસરની માન્યતા ધરાવે છે, or which create a legal obligations, જેમાં legal obligations ઊભા થાય છે. So we can conclude that all the contracts are agreement. દરેક કોન્ટ્રાક્ટ છે એગ્રીમેન્ટ છે, but all the agreements are not contract. તો એ કહી શકે કન્ક્લુઝનમાં આ કોન્ટ્રાક્ટનો મતલબ થાય છે એગ્રીમેન્ટ પ્લસ એન્ફોર્સેબિલિટી ઓફ લો, એટલે કાયદેસરની માન્યતા અને કરાર એ બંને જો ભેગું થાય તો આપણે એને કોન્ટ્રાક્ટ તરીકે ઓળખીશું. થેન્ક્સ ફોર વોચિંગ.